હાલો મિત્રો, આજે 28/6/2026 આ છેલ્લું વાવેતર આવે. 2 કેરા છેલ્લા રહ્યા છે વાવવાના. અને જો સોયાબીન વાવણીનો દોતર પૂરો. વરસાદ થયો નથી પણ આ ધીરે ધીરે ચડાવવું ચાલુ થાય છે. કાલથી ચાલુ થાય વરસાદ. અને જા ખેડૂતના મિત્ર આ બગલા આ મફતમાં એવું ખાઈ જાય. મફત ખેડૂતના સાચી મિત્ર છે. જો ધૈડા આવે અરકોલિયા ને બધું વીણી લે છે. અને જો મિત્ર સોયાબીનમાં છેલ્લું આવે છે.